હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો વાડી આવી ગયા ને મમ્મી મરચાં ઉતારે ને દાદા ચા પીવે ને પપ્પા ડુંગળીમાં ગુવારમાં પાણી પાય, રીંગણીમાં પાણી પાઈ દીધું ને હવે બધી શાકભાજીમાં હમણાં કે દિવસનું પાણી નથી હોય એટલે લસણમાં પાણી પાય ને ઘઉંમાં પાણી પીવડાવતા હતા ને મમ્મી. હા, ઘઉં પી ગયા ને જવારમાં પાણી પીવડાવવાનું ચાલુ છે ને બસ હવે પાછું ભેજ દોડ સ્ટાર્ટ થાય ને રીંગણા તા જ હવાર ઉતારી લીધા હતા, તે તો ઉતારવાની છે ને આમ પણ બે ત્રણ દિવસ. હા, ઓરા કરવા હતા મમ્મી ઉતારી લીધા હવાર હવારમાં અને પાછું બે ત્રણ દિવસ પહેલાં ઉતાર્યા હતા, તે પછી ઉતારવાના હતા નહીં. બસ બીજું થોડું ઘણું ડુંગળીની જોતી પૂરતી ઉતારવાની હતી, તે કર્યું. બસ જો આગળ તો મમ્મી એટલા મરચા ઉતાર્યા ને હજી ઉતારે છેડા છેડા છે, પણ એવડા જ થાય, મોટા ના થાય, લાલ થાવ મીંડા ની અમુક મરચા તીખા ભારે છે, ઝીણા છે. પણ ઓલી મરચીમાં પણ ઘણા બધા છે, એમાં ગ્રીન કરતા તો રેડ ચીલી વધારે છે. લાલ કેટલા મરચા ઉતરે મમ્મી, મરચા ઉતરે મોટા. તો એટલા મરચા ને ગુવાર ઉતરા, આજ ગુવાર પેલી જ રોત થઈ ને? હા, પેલી વાર ઉતરા. તો એ ચાચા બધો હતો હારા ઉતરા ને એટલા મરચા ને રીંગણા તો ઉતારા ના હતા. રીંગણા હવાર ઉતાર્યા હતા મારા જ ઓરા કરવા હતા, રીંગણા ડુંગળી લેતી ગઈ હતી. તો અહીંયા લસણમાં ગુવારમાં ને ડુંગળીમાં પાણી પીવરાવે અત્યારે. પાણી ચાલે ડુંગળીને ક્યારો એક વાગ્યો. આ બધા શેણા છે, આ બાજુ ઘઉં છે. ગુવારમાં ડુંગળીમાં લસણમાં પાણી પીવરાવવાનું ચાલુ છે. ગુવાર બધા પણ ગુવારમાં મહી જીવું છે, તે ગુવાર ઓછા છીએ. પણ તો થોડાક ઉતાર્યા ખરી ને? થોડા ગુવારનો આમ કામ સારું છે, ઉતરી છે. ડુંગળી ભારી થાય આ વખતે, ડુંગળી તો ઠીક છે. વટાણીમાં પાણી ચાલુ છે હજી બે, એટલે ડુંગળી સારી થઈ જાય. પાક માથે આવવા મીધા, પીળા પડવા મીધા. હવે આ ઘઉં મીધા પીળા પડવા, હજી એકાદું પાણી પીશે ઘઉં. જવાય ને પાણી આવે અચાણક બરૂંઢે, પછી લાઇટ ગઈ તો બંધ કરી દીધી. પાછું મારે અચાણે ક્યારામાં વાયું આ ડુંગળી. કેટલા દિવસથી ઝેરે મળી નથી, તાજે આવી ગઈ. દૂધ પીવાનો ટાઈમ છે, ક્યાં જાતી હોય. બપોરે જમવા ટાણે આવી જાય, રાતે આવી જાય. ઝેરી મમ્મી બહેન જોવે ને તેને હમું જોવે, કવા ક્યારે બહેન લઈને મને દૂધ આપે, ત્યાં જ જોવે.
તો આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ, મળીએ કાલ ન્યૂ વ્લોગ સાથે. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. બાય.